Hello everyone, welcome to Star Education YouTube channel. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. અગાઉ આપણે આજના દિવસમાં એક વિડીયો જોઈ ગયા જેમાં 27મી એપ્રિલના કરંટ અફેરનો અભ્યાસ કર્યો હતો અને આજના વિડીયોમાં આપણે 28મી એપ્રિલના કરંટ અફેરનો અભ્યાસ કરશું. આના પછી 1 કલાકની અંદર બીજો એક વિડીયો આવશે 29 એપ્રિલના કરંટ અફેરનો. ક્લિયર? અને આ સાથે આજે 29 તારીખ છે, તો 29 તારીખ સુધીના તમામ અગત્યના કરંટ અફેર છે અપ ટુ ડેટ આપણી ચેનલ પર આવી ગયા છે. ક્લિયર? છેલ્લા 4-5 દિવસથી હેલ્થ ખરાબ નહોતી, એના કારણે આપણે વિડીયોમાં થોડો ઘણો ગેપ રહી ગયેલો, તો એ બધું જ ગેપ અહીંયા કવર થઈ ગયું. ક્લિયર? તો સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. એમસીક્યુ એવો છે કે નમન કાર્યક્રમ જે માનસિક સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે કોના દ્વારા શરૂ કરવામાં આવેલો છે? ઓપ્શન તમને આપેલા છે, જવાબ લખવાનો છે તમારે કોમેન્ટમાં. શરૂ કરીએ 28મી એપ્રિલના કરંટ અફેર. હાલમાં જ કઈ સંસ્થા એમણે સૌથી ઓછી કિંમતનો DSLR કેમેરા સેટઅપ છે એનું નામ આપ્યું છે CL ફ્લેમ આ વિકસિત કર્યો છે? તો સૌથી ઓછી કિંમતનો DSLR કેમેરા સેટઅપ આ CL ફ્લેમ એને નામ આપ્યું છે. આ કોણે વિકસિત કર્યો છે? આ વિકસિત કર્યો છે હાલમાં જ IIT ઇન્દોર. આન્સર આવશે IIT ઇન્દોર. તો IIT ઇન્દોર દ્વારા આ DSLR કેમેરા સેટઅપ વિકસિત કરવામાં આવ્યો છે. ઇમેજમાં જોવો છો તમે. અને 3D ઇમેજ કેપ્ચર કરવા માટે પણ આ કેમેરો સક્ષમ છે. કોસ્ટ કેટલી હશે? 50,000 રૂપિયા જેટલી. બાકી DSLR કેમેરો જો તો લાખોની કિંમતમાં મળતા હોય, બરાબર, પણ માત્ર 50,000ની કિંમતમાં આ DSLR સેટઅપ એમણે તૈયાર કર્યો છે. બાકી બીજા બે IIT ના ન્યૂઝ કહી દઉં. IIT મદ્રાસે હૃદય રોગ માટેની તપાસ માટેનો એક સ્ક્રીનિંગ ડિવાઇસ વિકસિત કર્યો છે. IIT મદ્રાસે નામ આપ્યું છે એને આર્ટ સેન્સ. બીજું એક દૂધની ભેળસેળ શોધી શકાય એ માટે એક પોર્ટેબલ ઉપકરણ વિકસિત કર્યું છે કાગળનું. 30 સેકન્ડમાં દૂધની ભેળસેળ રોકી નાખે. એ પણ IIT મદ્રાસે બનાવેલું છે. બાકી DRDO નું ઇન્ડસ્ટ્રી એકેડમી સેન્ટર ઓફ એક્સિલન્સ છે IIT હૈદરાબાદમાં સ્થપાયેલું હતું. એના પછીનો ક્વેશ્ચન છે નેશનલ ટેકનિકલ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન NTRO એના નવા અધ્યક્ષ બન્યા છે. આ નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો હાલમાં જ નવા અધ્યક્ષ બન્યા છે અરુણ સિન્હા. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ NTRO એટલે કે નેશનલ ટેકનિકલ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના નવા અધ્યક્ષ તરીકે અરુણ સિન્હાની નિયુક્તિ થઈ છે. કેરળના IPS ઓફિસર છે, સિનિયર IPS ઓફિસર છે કેરળ કેડરના. અને બાકી વાત કરું તો આ NTRO છે એને ભારતની ટેકનિકલ ઇન્ટેલિજન્સ એજન્સી કહેવાય છે. ભારતની ટેકનિકલ ઇન્ટેલિજન્સ એજન્સી કહેવાય NTRO. NTRO ની સ્થાપના થઈ 2004માં, મુખ્ય મથક નવી દિલ્હીમાં. હાલમાં જ કયા રાજ્યની સરકારે NUA એટલે કે નૂતના ઉન્નતા અભિલાષા યોજના શરૂ કરી છે? તો નુવા યોજના અથવા તો નૂતના ઉન્નતા અભિલાષા યોજના છે આ ઓડિશાની સરકારે શરૂ કરી છે. તો આન્સર આવશે ઓપ્શન બી. તો શું છે આ યોજના, નુવા યોજના? તો નુવા યોજના છે એના અંતર્ગત 1 લાખ યુવાઓ છે એને ભવિષ્યની સ્કિલ અથવા તો ભવિષ્યની જે ટેકનોલોજી છે એના અંગે ટ્રેનિંગ આપવામાં આવશે, જેથી યુવાઓ છે પોતાનો રોજગાર મેળવી શકે. તો 1 લાખ લોકોને જે ફ્યુચર ટેકનોલોજી છે એના પ્રત્યે ટ્રેનિંગ આપવામાં આવશે, બરાબર. તો આ નવા યોજના છે, એનું નામ છે, પૂરું નામ કહીએ તો નૂતના ઉન્નતા અભિલાષા. બાકી ઓડિશા વિશે થોડુંક કહી દઉં. ભારતીય રિઝર્વ બેંક છે ઓડિશાના ભુવનેશ્વર ખાતે ગ્રીનફિલ્ડ ડેટા સેન્ટરનું નિર્માણ કરવાની જાહેરાત કરેલી ભારતીય રિઝર્વ બેંકે. ઓડિશાના ગંધમર્દન હિલ્સ છે એને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનો દરજ્જો હમણાં જ આપવામાં આવ્યો. તો આ પણ યાદ રાખજો, ગંધમર્દન હિલ્સ ઓડિશાનો બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો ઓડિશા. હાલમાં જ ભારતનું સૌપ્રથમ પશુ જન્મ નિયંત્રણ પ્રશિક્ષણ કેન્દ્ર કયા શહેરમાં સ્થાપવામાં આવશે? પશુ જન્મ નિયંત્રણ પ્રશિક્ષણ કેન્દ્ર અત્યારે ખૂબ જરૂરી છે, કેમ કે અત્યારે તમે જોવા જાઓ તો દરેક શહેરોમાં કૂતરાની વધતી જતી વસ્તી ખૂબ મોટી સમસ્યા. મોટા શહેરોમાં તો બહુ મોટો આ પ્રશ્ન બની રહ્યો છે. તો આ અત્યારે જરૂરી છે આ પ્રકારના કેન્દ્રો સ્થાપવા. તો સૌથી પહેલું પશુ જન્મ નિયંત્રણ કેન્દ્ર પ્રશિક્ષણ કેન્દ્ર છે એ ભારતના ઉત્તર પ્રદેશના લખનૌમાં સ્થાપવામાં આવેલું. ઓપ્શન સી આપણો આન્સર થશે. અને ઘણી વખત તમે જોયું હશે કે કૂતરાઓ નાના બાળકો જે ફાડીને ખાઈ જાય એવા કૂતરાઓ પણ છે, બરાબર. તો અહીંયા તમે જોવો છો આ જ ટાઈપના પ્રશિક્ષણ કેન્દ્ર હવે ખોલવાની શરૂઆત થઈ રહી છે. પશુ જન્મ નિયંત્રણ પ્રશિક્ષણ કેન્દ્ર છે, બરાબર.
ઉત્તર પ્રદેશના લખનૌમાં સૌથી પહેલું ખોલવામાં આવેલું છે. અને બાકી પશુના જન્મના નિયંત્રણ માટે પેરામેડિકલ જે સ્ટાફ હોય છે તો એને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. બાકી વાત કરું તો ઉત્તર પ્રદેશમાં મહારાજગંજ ખાતે કંઈક સ્થાપના કરવામાં આવી છે ની રેડ હેડેડ ગીધ એના માટેનું સંરક્ષણ કેન્દ્ર અને પ્રજનન કેન્દ્ર ખોલવામાં આવેલું. તેનું નામ શું હતું? જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર, જે ઉત્તર પ્રદેશના મહારાજગંજ ખાતે ખોલવામાં આવેલું. ઉત્તર પ્રદેશના વારાણસીમાં બીજી પણ એક ઇમ્પોર્ટન્ટ સમિટ થઈ હતી, વન વર્લ્ડ ટીવી સમિટ, એ પણ યાદ રાખી લેજો. ઓલિવર ડાઉડેન એ કયા દેશના નાયબ પ્રધાનમંત્રી બન્યા છે? નાયબ વડાપ્રધાન અથવા તો નાયબ પ્રધાનમંત્રી કયા દેશના બન્યા છે? આ યુકે ના બન્યા છે. પ્રધાનમંત્રી કોણ છે? ઋષિ સુનક છે. અને હવે નાયબ વડાપ્રધાન બન્યા છે ઓલિવર ડાઉડેન. યુકેમાં નવા નાયબ પ્રધાનમંત્રી બન્યા છે ઓલિવર ડાઉડેન, અને ઋષિ સુનક ત્યાં પ્રધાનમંત્રી છે. એમની પાર્ટીનું નામ શું બંનેની? કન્ઝર્વેટિવ પાર્ટી. તો બંનેની પાર્ટી પણ યાદ રાખીશું. બાકી બાયો એશિયા સમિટ ભારતમાં થઈ હતી તેલંગાણામાં, તેમાં યુકે છે ભારતનું પાર્ટનર કન્ટ્રી બન્યું હતું. અને યુકે છે એ ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ આપે છે, જે અંતિમ હતો રેત સમાધિ એટલે કે ટોમ્બ ઓફ સેન્ડ માટે ગીતાંજલિ શ્રીને આપવામાં આવ્યો હતો. સૌથી પહેલી ભારતની હિન્દી નોવેલ હતી. હાલમાં જાહેર થયેલ લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ એમાં ભારત કેટલામાં ક્રમે હતું? તો ભારત આમાં 38મા ક્રમ પર હતું લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સમાં. આની પહેલા આ 2018માં રેન્કિંગ જાહેર થઈ હતી, ત્યારે ભારત 44મા સ્થાન પર હતું. હવે આપણે 38મા સ્થાન ઉપર આવી ગયા છીએ 2023માં. દરેક 5 વર્ષે એકવાર આ રેન્કિંગ જાહેર થાય છે લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સની. વિશ્વ બેંક તૈયાર કરે છે. કોણ તૈયાર કરે છે? વિશ્વ બેંક દ્વારા આ રેન્કિંગ આપવામાં આવે છે. તો આ વખતે 38, ગયા વખતે 44, આપણે પરફોર્મન્સ છે બરાબર એ આમાં પોઝિટિવ છે. ટોચના સ્થાને પ્રથમ ક્રમ પર સિંગાપોર છે, બીજા ક્રમે ફિનલેન્ડ છે, ત્રીજા ક્રમે જર્મની છે. ક્લિયર? કેનેડા 7મા ક્રમે છે, પછી ફ્રાન્સ 13મા ક્રમે છે, યુએસ છે 17મા ક્રમ ઉપર છે, યુકે 19, બરાબર, ચાઇના પણ 19. સાઉદી અરબ ભારત સાથે 38મા ક્રમ પર છે, એ પણ યાદ રાખજો. ભારતની સાથે 38મા ક્રમ પર કોણ છે એવું પણ પ્રશ્ન આવે તો સાઉદી અરબ. હાલમાં જ ભારતની સૌપ્રથમ મોબાઈલ BSL-3 પ્રયોગશાળા શરૂ કરવામાં આવી છે, એનું નામ શું છે? ભારતની સૌપ્રથમ મોબાઈલ BSL-3 પ્રયોગશાળા છે, આનું નામ છે રામબાણ. રામબાણ પ્રયોગશાળાનું નામ છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. ભારતની સૌથી પહેલી મોબાઈલ પ્રયોગશાળા છે, બરાબર, ગ્રામીણ વિસ્તારોમાં ટેસ્ટિંગની સુવિધા પ્રદાન કરશે. આ એક પ્રકારની બસની અંદર આખી લેબોરેટરી બનાવી નાખવામાં આવી છે, અને ગામે ગામે જશે અને ત્યાંના લોકોને ટેસ્ટિંગ પૂરું પાડશે. બરાબર, તો જે પણ કઈ ટેસ્ટ કરાવવાના થતા હોય ત્યાં મોબાઈલ વેન મારફત કરાવી દેવામાં આવશે. આ પ્રયોગશાળા કોના મારફત શરૂ કરવામાં આવી? ICMR, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ, એના દ્વારા આને મંજૂરી મળી છે. અને રામબાણનું પૂરું નામ પણ છે, પણ યાદ ન રાખો તો ચાલશે. રેપિડ એક્શન મોબાઈલ BSL-3 એડવાન્સ્ડ ઓગમેન્ટેડ નેટવર્ક. ક્લિયર? રામબાણનું પૂરું. ચલો ત્યાંથી આગળ જઈએ. હાલમાં જ કયા રાજ્યમાંથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારતની સૌ પ્રથમ જળ મેટ્રો અથવા તો વોટર મેટ્રો છે એને લીલી ઝંડી આપવામાં આવી? ભારતની સૌથી પહેલી જળ મેટ્રો અથવા તો વોટર મેટ્રો એને લીલી ઝંડી મળી છે કેરળમાંથી. આન્સર આવશે કેરળ. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. કેરળમાં કઈ જગ્યાએ હતી? કેરળમાં કોચી ખાતેથી આને લીલી ઝંડી આપી છે. સૌથી પહેલી ભારતની જળ મેટ્રો અથવા તો વોટર મેટ્રો છે. મેટ્રો એટલે અહીં ટ્રેન નથી, ધ્યાન રાખજો. આ એક પ્રકારની બોટ છે. બોટની અંદર જેમ મેટ્રોમાં તમે મુસાફરી કરો એમ બોટમાં તમારે મુસાફરી કરવાની, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય. અને કેરળની આસપાસમાં, કોચીની આસપાસના 10 એવા દ્વીપો છે કે જ્યાં આ બોટ તમને મુસાફરી કરાવશે. કેરળની આસપાસના કેટલા? 10 દ્વીપો છે જ્યાં તમને આ બોટ મુસાફરી કરાવશે. ક્લિયર? કોચી શિપયાર્ડ લિમિટેડ છે, બરાબર, એમના દ્વારા બોટ બનાવવામાં આવી છે. ક્લિયર?
આ બોટ કોણે બનાવેલી એવું પણ પૂછે તો કોચી શિપયાર્ડ લિમિટેડે બનાવેલી છે. કોચી શિપયાર્ડ લિમિટેડે બીજું પણ કંઈક બહુ મહત્વનું બનાવેલું છે, આઈએનએસ વિક્રાંત. શું છે ખબર છે ને? ભારતનું સૌથી પહેલું સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર છે આઈએનએસ વિક્રાંત. એ પણ કોચી શિપયાર્ડ લિમિટેડે બનાવેલું છે. અને બાકી વાત કરું તો કેરળમાં વૈકોમ સત્યાગ્રહ છે એને હમણાં 100 વર્ષ પૂરા થયા છે. 30 માર્ચ 1924 ના રોજ આ સત્યાગ્રહ થતો. હાલમાં આને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં કયા રાજ્યના 4 વેટલેન્ડ છે અને બાયોડાયવર્સિટી હેરિટેજનો દરજ્જો મળ્યો છે? રાજ્યમાં અગાઉ 4 હતા, 4 નવા બન્યા, ટોટલ થયા 8. અને આ સાથે સૌથી વધારે બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ છે એ પણ આ રાજ્યમાં થઈ ગઈ. રાજ્ય છે પશ્ચિમ બંગાળ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હવે તમને પ્રશ્ન એવો આવે કે ભાઈ સૌથી વધારે બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ કયા રાજ્યમાં છે? તો તમારે યાદ રાખવાનું પશ્ચિમ બંગાળમાં. 4 પહેલા હતા, 4 નવા બન્યા. તો અત્યારે 4 નવા બન્યા યાદ રાખી લઈએ. 4 બલીડંગા જે નાદિયાની અંદર આવેલું છે એને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો. પછી એક નામથિંગ પોખરી છે જે દાર્જિલિંગમાં આવેલું છે, એને પણ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો. પછી એક છે અમખોઈ વુડ ફોસિલ પાર્ક, એ બીરભૂમમાં આવેલું છે પશ્ચિમ બંગાળમાં, એને પણ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો. અને એક છે સ્ટેટ હોર્ટિકલ્ચર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સ્ટેશન, એ પણ નાદિયામાં આવેલું છે, એને પણ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે. તો પહેલા 4 હતી, હવે 4 થઈ અને ટોટલ 8 થઈ. તો આ સાથે પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ છે. બાકી ભારત અમેરિકાએ પશ્ચિમ બંગાળમાં હમણાં જ એક એક્સરસાઇઝનું આયોજન કર્યું, કોપ ઇન્ડિયા એક્સરસાઇઝ, એ પણ પશ્ચિમ બંગાળમાં કરી હતી ભારત અમેરિકાએ. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે એર સર્વિસ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો ભારત અને ગુયાનાએ એર સર્વિસ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. બંને દેશો વચ્ચે ડાયરેક્ટ ફ્લાઇટ સેવાની શરૂઆત થશે. ક્લિયર? તો આ પ્રકારના એગ્રીમેન્ટ છે બંને દેશો વચ્ચે. બાકી ગોયાનાના જે રાષ્ટ્રપતિ છે એમનું નામ શું છે? મોહમ્મદ ઇરફાન અલી. તે ભારતના મુખ્ય અતિથિ બન્યા હતા પ્રવાસી ભારતીય દિવસના અવસર ઉપર. અને ભારતે એક જહાજ પણ ગિફ્ટ કર્યું ગોયાનાને. એ નામ છે એનું MV માં લીસા. બરાબર? અને આ કોણે બનાવેલું હતું? ગાર્ડન વિથ શિપ બિલ્ડર એન્જિનિયર્સ લિમિટેડ. હાલમાં જ વર્લ્ડ ડે ફોર સેફ્ટી એન્ડ હેલ્થ એટ વર્ક, આ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો વર્લ્ડ ડે ફોર સેફ્ટી એન્ડ હેલ્થ એટ વર્ક, આ દિવસની ઉજવણી હાલમાં જ 28 એપ્રિલે કરવામાં આવેલી. આજે જ છે. તો આન્સર આવશે ઓપ્શન બી. તો વર્લ્ડ ડે ફોર સેફ્ટી એન્ડ હેલ્થ એટ વર્ક આ 28 એપ્રિલે ઉજવાય છે. સૌથી પહેલી વખત 2003માં ઉજવાયેલો. 23 માટેની થીમ યાદ રાખજો, અ સેફ એન્ડ હેલ્ધી વર્ક એન્વાયરમેન્ટ એઝ અ ફંડામેન્ટલ પ્રિન્સિપલ એન્ડ રાઇટ એટ વર્ક. તમે જ્યાં કામ કરો ત્યાં હેલ્થ અને સેફ્ટી બંને જરૂરી હોવી જોઈએ. બરાબર? તો આ માટેની જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. હાલમાં જ કઈ કંપની ભારતીય સેના માટે નાગાસ્ત્ર લોઇટેરિંગ મ્યુનિશન્સ એ વિકસિત કર્યું છે? આ કઈ કંપનીએ વિકસિત કર્યું છે? આ વિકસિત કર્યું છે ઇકોનોમિક્સ એક્સપ્લોસિવ્સ લિમિટેડ. આન્સર આવશે ઇકોનોમિક એક્સપ્લોસિવ્સ. આ કંપની બીજા પણ એક કારણોથી ચર્ચામાં હતી. ભારત માટે સ્વદેશી બંદૂકની ગોળીઓ આ કંપનીએ વિકસિત કરી હતી, એના કારણે ચર્ચામાં હતી. અને આ જે અત્યારે નાગાસ્ત્ર 1 બનાવી રહ્યું છે, બરાબર, એક પ્રકારનું અનમેન્ડ એરિયલ વ્હીકલ છે, એટલે કે માનવ રહિત વાહન છે. બાકી આ કંપની ક્યાં આવેલી એવું પૂછે તો મહારાષ્ટ્રના નાગપુર. તો આટલા પોઈન્ટ અગત્યના. આ સાથે આપણો અહીંયા આજનો વિડીયો સમાપ્ત થાય. બરાબર? અને હવે મળીએ 29મી એપ્રિલના વિડીયોમાં. માત્ર આજનો એક જ વિડીયો બાકી છે. બરાબર? આ સાથે આપણા તમામ કરંટ અફેર અપ ટુ ડેટ. ક્લિયર? મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં 1 જ કલાકની અંદર પાછા મળીએ. ક્લિયર? તો આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભ રાત્રિ. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.